ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ આપણે હવે સ્ટાર્ટ કરીએ છીએ લેક્ચર નંબર 19 જેની અંદર સ્વાધ્યાય 6.4 નો દાખલા નંબર તમારા સિક્વન્સમાં આવશે હવે 4 ની અંદર હવે દશાંશક વાળા દાખલા છે જે ઇન ધ સેન્સ એવું કહી શકો પોઈન્ટમાં આપેલા દાખલા છે તો કેવી રીતે તમારે એને કેલ્ક્યુલેટ કરવા એ ધ્યાનથી સમજજો એક નાનકડો સેમ્પલ હું તમને બતાવું છું જે તમારે ધ્યાન રાખવાનું છે જેવી રીતે સમજો તમને આપ્યા હોય 2 પોઈન્ટ સમજો કે 88 તો તમે કહેશો કે સર પાછળથી પેર બનાવવાની પોઈન્ટ ખબર પડે છે ફરી તમે કહેશો કે સર હવે આવું કંઈક આપ્યું હતું 25.88 તો પાછળથી બે પેર પાછળથી અહીંયાથી આગળથી પેર તમે કહેશો કે સર એવું આપ્યું હોય તો 10.28 88 89 તો પાછળથી બે પેર પાછળથી પેર હવે દાખલાની અંદર જે અગત્યનો પોઈન્ટ આ એક થયો બીજો પોઈન્ટ જે બહુ જ અગત્યનો જ્યારે પણ આને આપણે આ રૂટમાં લઈએ તો પહેલી પેરનું કામ પતી જાય એટલે પોઈન્ટ પછી કેટલા છે તમારે એ જોવાના તો તમે કહેશો કે સર પોઈન્ટ પછી બે સંખ્યા છે તો તમારે એક પોઈન્ટ એટલે કે એક દાખલો ગણી લો પછી પોઈન્ટ મૂકવાનું જેવી રીતે આમાં પોઈન્ટ પછી તમારે બે સંખ્યા છે તો એક પતી જાય પેરનું કામ પછી મૂકવાનું અહીંયા પોઈન્ટ પછી કઈ સંખ્યા છે તો તમે કહેશો કે સર સમજો અહીંયા ચાર સંખ્યા છે તો તમારે જેવી રીતે આની અંદર કેલ્ક્યુલેશન થશે તો બે ડિજિટનો હોય તો બે ડિજિટ પહેલા તમારો પોઈન્ટ આવી જશે એટલે જો તમને કહેવા બહુ સિમ્પલ માંગુ છું બે ડિજિટ હોય તો તરત જ પછી અહીંયા જેવી રીતે એમ સમજો કે બીજા જ પોઈન્ટ પર તમારે આવી જશે અને ચાર ડિજિટ હોય તો એના પછીના તરત ડિજિટમાં મૂકવાનું જેવી રીતે ચાર ડિજિટ હશે બાળકો તો બહુ જ સિમ્પલ રીતે તમારે સમજવાનું છે કે જેવી રીતે સમજો આવે 325 તો તમારે બે ડિજિટ પર મૂકવું પડે કેમ કે બે આવે છે ને બે ડિજિટ છે તો એક પર મુકાય એવી રીતે બે આવે છે એટલે એ રીતે ફરી એકવાર સમજો ઘણાને નહીં ખબર પડી 8.2535 તો આનું સપોઝ વર્ગમૂળ કરતા જે સંખ્યા આવે છે એ તમે ધારો કે સમજો કે આવે છે 280 લઈએ તો તમારે અહીંયા બે આવે છે તો બે ડિજિટ પર મૂકવું પડે એ ધ્યાન રાખવાનું બે પેર બને છે ને પોઈન્ટ પછી બાળકો હું જે શબ્દો બોલું એ સમજો પોઈન્ટ પછી બે પેર બને છે તો તમારે અહીંયા પછી પોઈન્ટ પર મૂકવાનું છે આ પોઈન્ટ તમને ક્લિયર થવો ખૂબ જ જરૂરી છે ફરી એકવાર બોલું છું અહીંયા પોઈન્ટ પછી સમજો ક્યારે મૂકવાનું છે તમારે ઓલવેઝ એક ડિજિટ પછી મૂકવાનો છે આની અંદર તે રીતે તમે એમ કહી શકો એકમ દશક અને શતક તો દશકમાં તમે મૂક્યો છે અહીંયા તમે એવું કહી શકો કે સર એક પતે છે એટલે પોઈન્ટ પછી જો તમારે બે સંખ્યા આવતી હોય તો એકમ પછી તરત જ મૂકી દેવાનો છે એ રીતે વાત છે ના ખબર પડી તો બહુ ટેન્શન ના કરો આ દાખલો પોઈન્ટ ફરી કરાવડાવીશ હું આખો દાખલો જ કરાવડાવું છું એટલે હવે આપણે શરૂઆત કરીએ તો તમે કહેશો કે સર આ તો તમે ભૂસી કાઢ્યું દાખલાની અંદર જો સામે તમને સ્વાધ્યાયના દાખલા દેખાતા હશે 5 દાખલા મેં લખ્યા છે તમારી ટેક્સ્ટબુક પ્રમાણે પેજ નંબર 108 પરનો આ દાખલો છે શાંતિથી સરસ રીતે ગણતા જઈએ એટલે ખબર પડી જશે સૌથી પહેલું સ્ટેપ આપણે દર વખતે કરતા હતા એ રીતે 256 છે પણ આ વખતે બોલવાનું 2.56 કેટલા બોલવાના બાળકો 2.56 આ એક પેર બની ઓલવેઝ તમારે જમણી બાજુથી શરૂઆત કરવાની છે અને પછી તમારે વેલ્યુ પુટ કરતા જવાનું છે તો હવે તમે કહેશો કે સર અહીંયા 2 પોઈન્ટ બન્યા અહીંયા 2 પોઈન્ટ બન્યા હવે દાખલાની શરૂઆતમાં તમે કહેશો કે સર 1 નો વર્ગ કેટલો થાય 1 અને 2 નો વર્ગ 4 તો તમે કહેશો કે સર શાંતિથી વિચારીએ તો 2 તો મોટા પડી જાય છે આના માટે એટલે આની અંદર શું લેવું પડશે 1 નો તો 1 અહીંયા લખ્યું 1 અહીંયા લખીને આપણે દર વખતે 2 લખતા હતા તો આ પોઈન્ટ તમારે ધ્યાન રાખવાનો છે જેવું લખશો એટલે અહીંયા 1 આવશે અહીંયા 1 નીચે ઉતરશે અને 156 બાળકો આપણે અહીંયા પોઈન્ટ નહીં મૂકીએ તો બહુ કન્ફ્યુઝન થાય છે એટલું યાદ રાખજો બાળકો એટલે હું પોઈન્ટ નહીં લખાવડાવું પોઈન્ટ અહીંયા લખવું અઘરું બહુ તમને પડશે એના કરતાં સિમ્પલ રીતે આપણે કેલ્ક્યુલેશન કરીએ તો વધારે સારું છે તો તમે કહેશો કે સર શું કરવાનું તો પોઈન્ટ વગર જ કરીશું પોઈન્ટ તમારે જ્યાં મૂકવાનો છે ત્યાં મૂકતા શીખવાડી દઉં અહીંયા છે ને જો તમને એકમ પછી તરત જ એક સંખ્યા પછી જ તમને કીધું છે એટલે અહીંયા એક સંખ્યા પર આપણે પોઈન્ટ મૂકી દઈશું હવે આગળ જઈએ કઈ સંખ્યાના ગુણાકાર કરીએ તો આપણે 156 આવે તો તમે કહેશો કે સર જો 6 વાળી સંખ્યા 2 છે એક 4 અને એક છે 24 તો ઓલવેઝ પહેલા મારો રૂલ જ છે કે પહેલા 24 થી જ કરવાનું તો 24 કેમ કે નાની સંખ્યા પહેલા લેવાની તો તમે કહેશો કે સર ચોકું 16 અહીંયા એક જશે 4 2 8 ને 1 9 કામ ના થયું 26 લઈએ 26 ગુણ્યા 6 તો તમે કહેશો કે સર 36 3 ઉમેરો એટલે 12 અને 15 એટલે તમે કહેશો કે સર 156 આવી ગયું તો કેવી રીતે લખવાનું છે અહીંયા લખીશું 26 અહીંયા લખશો 6 અહીંયા લખશો 156 એટલે અહીંયા શેષ આવી જશે 0 તો હવે આપણે આગળ જઈએ છેલ્લું સ્ટેપ લખી કાઢીએ બાળકો તમે કહેશો કે સર તમે ઘણું બધું લખી કાઢ્યું તો હવે એ લખી લઈએ વચ્ચે થોડોક સાઉન્ડમાં
ચલો જોવાની શરૂઆત કરીએ તો અહીંયા તમે કહેશો કે સર અહીં 2.56 ના દશાંશ જમણી બાજુથી 2 અંક તરફ આગળ છે એટલે 2 પોઈન્ટ આ તમારે દરેકમાં લખવાનું છે. આ દરેક દાખલામાં હું એકમાં લખીશ પણ તમારે બધામાં લખવાનું છે. પ્રેઝન્ટેશન તો પરફેક્ટ જ હોવું જોઈએ. તો તમે કહેશો કે તેથી વર્ગમૂળમાં દશાંશ સ્થળથી 1 અંક આગળ આવશે. દશાંશ સ્વરૂપથી 1 અંક આગળ આવશે એટલે એક દશાંશ સ્વરૂપથી 1 અંક આગળ એટલે તમે કહેશો કે સર અહીંયા આવશે. હવે જો તો 2.56 ને રૂટમાં લખો તો આન્સર કેટલો આવશે 1.6. તો અહીંયાથી તમે એમ કહેશો કે સર આ તમારું કામ પતી ગયું. હવે આગળ જઈએ તો અહીંયાથી નવો પોઈન્ટ ચાલુ થશે 7.29 પાછળથી પોઈન્ટ તમે કહેશો કે સર 7 જે છે ને એ કોની વચ્ચે આવે. હવે અહીંથી હું કરાવડાવું છું 3 અને 2 ની વચ્ચે. તો તમે કહેશો કે સર 3 જે છે ને એ નાના એટલે 3 એ 9 બની જાય છે તો આપણે 2 લેવું પડશે. તો અહીંયાથી લઈશું 2. તો તમે કહેશો કે સર અહીંયા 4 થશે અહીંયા 2 થશે. ડાયલોગ ક્લિયર જ છે. પોઈન્ટ અહીંયા આવી જશે કેમ કે એક વખત દશાંશકથી 1 આગળ જશે. તો હવે આગળ જઈએ તો અહીંયા થશે 4 અને અહીંયા થશે 329. 329 એટલે તમે કહેશો કે સર 9 વાળી સંખ્યા બે જ જગ્યાએ આવે છે, એક 7 માં અને એક 9 માં એટલે કે 3 માં. તો તમે કહેશો કે સર શરૂઆત કરો તો સૌથી પહેલા 43 ને આપણે લઈએ. આ 4 હતા એમને એમ 3 લખ્યા તો 9 અને 12 તમારું કામ નહીં થાય. પછી તમે કહેશો કે સર હવે જે આવે છે એ કેટલા છે 4. આની અંદર આવશે કેટલા આની અંદર 7 આવશે 7 એટલે અહીંયા 49 અને અહીંયા 4 7 ચોક 28 એટલે આની અંદર ઉમેરશો 28 માં 4 એટલે 329. તો આની અંદર આવશે 7 અને અહીંયા આવશે 7 તો અહીંયા તમે લખશો 329. તો અહીંયા તમારો આન્સર 0. તો તમે કહેશો કે સર 2.9 એટલે કે 7.29 નું વર્ગમૂળ 2.7 આવશે. બાળકો તમારે એક ડાયલોગ દરેક વખતે લખવો પડશે. અહીં દશાંશક જમણી બાજુથી 2 અંક તરફ આગળ છે. એની સાથે તમે એમ કહી શકો બાળકો આ તમારો બીજો સમ પૂરો, જેમાં તમે એમ કહી શકો કે બહુ સિમ્પલ ડાયલોગ હતો. ફરી એકવાર સર બોલે કે તમારે એમ બોલવાનું છે કે 7.29 માં દશાંક જમણી બાજુથી 2 અંક આગળ છે. આ જમણી બાજુથી 2 અંક આગળ છે તો તમે એમ કહેશો તેથી વર્ગમૂળમાં દશાંશ સ્થળ 1 અંક આગળ જશે એટલે 1 અંક આગળ જાય એટલે તમારે 1 પોઈન્ટ મૂકવો પડે. દશાંશ અંકથી 1 પોઈન્ટ આપણે આગળ જશે. બસ તો આટલો પોઈન્ટ ધ્યાન રાખવાનો છે બાળકો. આગળ જઈએ તો તમે કહેશો કે સર હવે તમે કહેશો 51.84 51 તમે કહેશો એટલે તમે કહેશો કે સર બે ની પેર પાડી દો 51 અને 84 51 અને 84. તો તમે કહેશો કે સર 51 અને 84 તો પહેલા આવશે 49 અને બીજું આવે છે 64. 7 નો સ્ક્વેર કરો તો 49 અને 8 નો તમે કરશો તો 64. તો તમે કહેશો કે સર 51 જે છે એ 7 ની નજીક છે એટલે અહીંયા 7 અહીંયા 7 અને અહીંયા 7 અને અહીંયા પોઈન્ટ મૂકી દીધું કેમ કે 2 ડિજિટ પછી છે એટલે 1 પછી આપણે મૂકવું પડે. તો ચલો હવે આગળ જઈએ તો અહીંયા કહેશો 14 અને અહીંયા કરશો 49 એટલે તમે કહેશો કે સર 384 એટલે 4 વાળી સંખ્યા 2 જ છે, એક અહીંયા છે અને એક 4 વાળી સંખ્યા તમે કહેશો 8 માં છે. તો તમે તો બંને કેલ્ક્યુલેશન કરશો તો અહીંયાથી આપણે કરીશું 49 માંથી એટલે તમે કહેશો 2 અને આ 84 નીચે ઉતરશે. 84 નીચે આવશે એટલે તમે કહેશો છેલ્લો આંકડો 4 છે જે શેમાં આવે 2 માં અને 8 માં. તો તમે કહેશો કે સર શરૂઆત કરીએ તો સૌથી પહેલા તમારે લખવાનું છે 14 અને આગળ 2 લઈ લઈશું તો નીચે પણ 2 તો અહીંયા 4 અહીંયા 8 અને અહીંયા પણ 2 તો 284 આપણે આવી ગયા. અહીંયા 0 અહીંયા લખીશું 2 અહીંયા પણ લખીશું 2. તો અહીંયા તમે કહેશો કે સર 51.84 ને વર્ગમૂળમાં લેશો. જો ભાગાકારની રીતે કર્યું છે એટલે તમે કહેશો કે વર્ગમૂળમાં લેશો એટલે આવશે 7.2. બસ બાળકો આટલા પોઈન્ટ થોડાક ધ્યાન રાખજો, બહુ વાંધો આવે એવા નથી. આગળ જઈએ 42.25. તો તમે કહેશો કે સર 42.25 એટલે તમે કહેશો કે સર અહીંયા સૌથી પહેલા આ જે છે 49 અને 36 ની વચ્ચે આવે. નાની સંખ્યા જે છે પહેલા તો પેર બનાવો 25 અને 42 25 અને 42. પછી તમે કહેશો કે 36 અને 49 ની વચ્ચે આવે. 49 વધારે છે તો તમે કહેશો કે સર 6 તરફ આગળ વધો તો 6 તો 12 અને અહીંયા કેટલા આવશે તમે તો મૂકશો અહીંયા 6. તો અહીંયા તમે કહેશો 36 એટલે તમે કહેશો કે સર 4 અને 2 6 42 માંથી 36 જશે તો તમે કહેશો 6 આવે અને અહીંયા આવે 25. હવે તમે 5 વાળી આંકડો તો ફિક્સ જ છે, કયો છે તો 5 વાળો આંકડો એક જ છે. કેટલો દાખલામાં 5 એક જ છે તો 125. આપણે આગળ જઈએ તો અહીંયા આવશે 125 ગુણ્યા 5 તમે કહેશો 5 અહીંયા કહેશો 10 ને એટલે 12
અને 1 જશે તો અહીંયા થઈ જશે 625 જે આપણે જોઈતા હતા. પોઈન્ટ અહીંયા મૂકવાનું ભૂલવાનું નહીં. આપણે ડાયલોગ એક જ બોલવાનો છે કે શું છે આપણામાં 42.25 દશાંશ જમણી બાજુથી 2 અંક તરફ આગળ છે તો તમારે 1 અંક તરફ આગળ જવાનું છે. તો તમે કહેશો સર અહીંયા લખો 625, તમે કહેશો અહીંયા 5 લખો, અહીંયા 5 લખો કેમ કે આ 5 જે આપણે ગુણ્યા એ જેવા લખાઈ જાય એટલે 0, એટલે તમે કહેશો સર 42.25 નું વર્ગમૂળ કરતા 6.5 આવશે. આગળ જઈએ તો તમે કહેશો સર આની અંદર 31.36, તો તમે કહેશો સર એઝ યુઝ્યુઅલ 2 ભાગ પાડી દો. તો 2 ભાગ પાડીએ તો તમે કહેશો સર આની અંદર શું આવશે? તો આની અંદર બહુ સિમ્પલ છે, 31 અને 36. તો પહેલા 31 ની વાત કરીએ, કોની વચ્ચે આવે? 5 અને 6 ની વચ્ચે આવે. કોની વચ્ચે આવે બાળકો? 5 અને 6 ની વચ્ચે. હવે તમે કહેશો સર 5 લેશો તો 5 એ નાની સંખ્યા છે, 36 એ મોટી થઈ જાય છે એટલે અહીંયા 5, અહીંયા 5 એટલે 10 એટલે આવશે 25, તો અહીંયા આવશે 6 અને ની બીજી બાજુ ઉતરશે કેટલા? તો તમે કહેશો 36. હવે 336 લાવવાના છે. કેટલા લાવવાના? 636 લાવવાના છે. 636 માટે તમે કહેશો સર 2 જ ઓપ્શન છે, એક 4 અને એક 6. તો પહેલા 104 થી આપણે શરૂઆત કરીશું તો આની અંદર થશે 16, એક નીચે ઉતરશે અને આ 4 જે નહીં આવે. આગળ જઈએ તો આપણે 10 અને અહીંયા 6 લઈ લઈએ તો 6 થી કરીએ તો અહીંયા આવશે 36 ને 3 નીચે ઉતરશે ને અહીંયા 6, તો આપણું 636 કામ થઈ જશે. 6 અહીંયા લખાશે, પોઈન્ટ લખાઈ જશે, 6 લખાશે, 636 અહીંયા 0. તો તમે કહેશો સર 31.36 માં 5.6 આવશે. 31.36 માં 5.6 આવશે. એની સાથે આપણે એવો દાખલો કહી શકો 5મો સરસ રીતે પૂરો થયો. બાળકો આ દાખલાઓ થોડાક લેન્ધી લાગશે તમને કેમ કે બધા દાખલા સર ડિટેલમાં ગણાવે છે એટલે થોડુંક લાંબુ થાય, પણ તમે વ્યવસ્થિત નોટમાં લખજો. મને પોઝ કરીને લખવું હોય એક જગ્યાએ ખાસ લખજો. તમને ખબર પડી કે નહીં એ કોમેન્ટ સેક્શનમાં લખો, લાઇકનું બટન દબાવો એટલે ખબર પડે. બીજી અગત્યની વસ્તુ, હું સાઈડમાંથી હટું છું, પોઝ કરીને એક વખત આ વ્યવસ્થિત લખી કાઢો જેથી તમને ક્લિયર થઈ જાય. અને આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.